मध्य प्रदेश राजस्थान छत्तीसगढ़ में कौन बनशे मुख्यमंत्री तेन लेने आज दिवस पर गरबाओ रह्यो छे। मध्य प्रदेश में कमलनाथ, राजस्थान में ज्योतिरादित्य, राजस्थान में सचिन पायलट और अशोक गहलोत वच्चे कौन बनशे, तमाम नी वच्चे ठंडी नु जोर छे। नमस्कार, आप जो रहा छो टॉप 25। राज्य सहित देश दुनिया की खबरों की आज बात करीशु। शुरुआत करिए टॉप 25 खबरों की। आरबीआई ना नवा गवर्नर पदे शक्तिकांत दास ने नियुक्ति करवामां आवी छे। ते राज्यना पूर्व मंत्री जयनारायण व्यासे तेमनी शैक्षणिक लायकात ने लईने कटाक्ष कर्या। जयनारायण व्यासे ट्वीट करता लख्यू छे के शक्तिकांत दासे इतिहास में एमए कर्यू छे, त्यारे आरबीआई ने तेओ एक इतिहास न बनावी दे तेवी आशा राखीए। तो नवा गवर्नर पर भाजपना नेता अने राज्यसभाना सांसद सुब्रमण्यम स्वामीए सवाल उठाव्या छे। आपने जणावी दईए के थोड़ा दिवसों पहला ज पूर्व गवर्नर उर्जित पटेले अंगत कारणोसर राजीनामु आप्यु हतु। बीजी तरफ आरबीआई ना गवर्नर पद नो कार्यभार संभाळ्या बाद शक्तिकांत दास पहली वक्त मीडिया साथे रूबरू थया अने कह्युं के बैंक नी आजादी अने मूल्यों ने जाळवी राखीशुं, बैंकिंग सेक्टर पर तात्कालिक फोकस करीशुं। आरबीआई एक महान संस्थान छे, तेनी लांबी अने समृद्ध विरासत छे। पूर्व नाणा सचिव अने नाणा पंचना सभ्य शक्तिकांत दास प्रधानमंत्री नरेन्द्र मोदी ना एकदम विश्वासपात्र छे। केंद्रीय आर्थिक बाबतोना सचिवना रूपमां शक्तिकांत दास देशना सौथी शक्तिशाळी लोकोमांना एक गणवामां आवे छे। आरबीआईना गवर्नर तरीके घणा मोटा पड़कारोनो शक्तिकांतने सामनो करवो पड़शे। शक्तिकांत दास निवृत्त आईएएस अधिकारी छे, आईएएस अधिकारीओ माटे खूब ऊंचो आदर धरावुं छुं, पण आईएएस नुं जे तालीम छे ते एडमिनिस्ट्रेशन के मैनेजमेंट माटेनी तालीम छे। शार्प फोकस्ड अर्थव्यवस्था माटेनी के इकोनॉमिक्स माटेनी तालीम नथी, अने ए एमने शरूआतना तबक्के क्यांक ने क्यांक चिंता उभी करावे तेवुं बने, एटले मैं लख्युं छे के एमनुं जे पोस्ट ग्रेज्युएशन छे ते इतिहासमां छे, एमए हिस्ट्रीमां कर्युं छे, अने ए बधुं लख्या पछी पण मैं एमने शुभकामना आपी छे। हार्दिक पटेलना पूर्व साथी अने हाल भाजपना नेता रेशमा पटेले पोताना पक्ष पर प्रहार कर्या। मध्यप्रदेश, राजस्थान अने छत्तीसगढ़मां भाजपनी हार थता रेशमा पटेले कह्युं के आ हार माटे भाजपना कार्यकर्ता तरीके दुख जरूर थई रह्युं छे, परंतु आ आत्मविश्वासनी नहीं अभिमाननी हार छे। साथे ज तेमणे ट्विटर पर लख्यू के लोकोना आंसुओ शासकों माटे खतरो छे। रेशमानुं कहेवुं छे के जे पक्षमां होईए तेनी तमाम नीतिओनी वाहवाही करवी पड़े ए खोटी वात छे। जो पोताना ज पक्षनी नीतिओ अयोग्य लागे तो तेनी सामे पण अवाज उठावो जोईए। सामे तरफे रेशमा पटेले आपेला निवेदन सामे भाजपना नेताओए नाराजगी व्यक्त करी छे अने रेशमाने निवेदनमां सीएम राखवानी टखोर करी छे। आ कोई पहली वखत नथी के रेशमा પોતાની જ પાર્ટીની સામે પડી હોય। આ પહેલા પણ રેશમા પટેલ પાટીદારોના મુદ્દાને લઈને કટાક્ષ કરી ચૂકી છે, જો કે આ વખતે રેશમાએ ભાજપની મહેનત પર સવાલ કરતા નેતાઓ નારાજ થયા છે। પ્રદેશના પ્રમુખ અને મુખ્ય લોકો સાથે ચર્ચા કર્યા પછી એનો હું જવાબ આપીશ, પરંતુ દરેક લોકોએ સંયમ રાખવો જોઈએ એવું હું કહેવા માંગુ છું। રેશમા પટેલ સામે એક્શન લેશો? જ્યાં સુધી વાત ન થાય ત્યાં સુધી એ સંદર્ભમાં હું કોઈ કહી નહીં શકું। કહ્યું છે કે આત્મવિશ્વાસની હાર નથી, આ છે અભિમાનની હાર છે, કારણ કે દરેક કાર્યકર્તા પાર્ટીનો મહેનત કરતો હોય છે, લોકો સુધી એક ઉમ્મીદ આપતો હોય છે, જ્યારે ઉમ્મીદમાં ખરો નથી ઉતરતો, જ્યારે માંગણીઓ પૂર્ણ કરવામાં નિષ્ફળ રહે છે, ત્યારે આવા પરિણામો આવતા હોય છે, અને આ નિષ્ફળતાનું કારણ પાર્ટીમાં બેઠેલા ઉપર શીર્ષકમાં બેઠેલા નેતાઓના અભિમાનની વાત છે। પાંચ રાજ્યોની ચૂંટણીમાં કાઠા પરિણામ ભોગવ્યા બાદ રાજ્યમાં રહેલી ભારતીય જનતા પાર્ટીને જસદણની ચિંતા સતાવા લાગી છે, તેનો અંદાજ ગાંધીનગરમાં મળેલી આજની બેઠકથી ખ્યાલ આવે છે। કારણ કે બેઠકમાં ભાજપના વરિષ્ઠ નેતાઓ વચ્ચે જસદણનો જંગ જીતવા વધુ જોર લગાવવા પર મંથન થયું। જસદણમાં પ્રચારની ફોર્મ્યુલા પર ચર્ચા કરવામાં આવી। સ્વાભાવિક છે કે જસદણમાં ભાજપને ફટકો પડ્યો તો ભાજપની શાખ પર પણ સવાલ ઉભો થાય તેવી શક્યતા છે। કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા કુંવરજી બાવળિયા માટે પણ અસ્તિત્વ ટકાવી રાખવાનો પડકાર છે। કોંગ્રેસના પંજાના જોરે અત્યાર સુધી જીતતા કુંવરજીનો એસિડ ટેસ્ટ છે। આ બેઠકમાં પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ આઈ કે જાડેજા સહિત મંત્રી અને મહામંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા। બેઠકમાં મહિલા મોરચા રાષ્ટ્રીય અધિવેશનને લઈને પણ સમીક્ષા કરવામાં આવી। રાષ્ટ્રીય અધિવેશન અન્ય રાજ્યમાં પણ યોજાવાનું હોવાથી રાજ્યમાંથી જનાર નેતાઓની યાદી અંગે પણ ચર્ચા કરવામાં આવી। જો કે બેઠક પૂર્ણ થયા બાદ જસદણ અંગેનો સવાલ પૂછતા શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જસદણ ચૂંટણીમાં જીત મેળવવાનો દાવો કર્યો હતો। રાજ્ય સરકારે 51 તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કર્યા છે।
જેમાં કેટલ કેમ્પ શરૂ કરવામાં આવશે તેવી જાહેરાત મહેસૂલ મંત્રી કૌશિક પટેલે કરી છે. આ કેટલ કેમ્પમાં પશુદીઠ 25 રૂપિયા ચૂકવવામાં આવશે, જ્યારે પાકને નુકસાન થયું છે તેવા 13 લાખથી વધુ ખેડૂતોને ઇનપુટ સબસિડી આપવામાં આવશે. કૌશિક પટેલે જાહેરાત કરતા જણાવ્યું કે 51 તાલુકામાં અછત જાહેર કરી તેને કેટલ કેમ્પ શરૂ કરવામાં આવશે, પશુદીઠ ₹25 ચૂકવવામાં આવશે. અનેક જાહેરાતો કરતા કૌશિક પટેલે રાહત તો આપી છે, પણ લોકો સુધી આ સુવિધા પહોંચે ત્યારે સાચું. કારણ કે સરકાર જાહેરાત તો કરે છે, પણ જ્યાં કપરી પરિસ્થિતિ છે ત્યાં સુધી સરકારી સુવિધાઓ પહોંચતા લાંબો સમય વીતી જાય છે અને અંતે સરકાર પર સુવિધા ન આપવાનો આરોપ લાગતો રહે છે. ગુજરાતમાં સરકારી નોકરીની ભરતી પ્રક્રિયા મામલે નર્મદા જિલ્લાનો વિવાદ સામે આવ્યો. આરોગ્ય વિભાગમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની વર્ષ 2014થી લઈને 2017 સુધી ભરતીમાં ઉમેદવારો રાજ્ય બહારની યુનિવર્સિટીના બોગસ પ્રમાણપત્રોના આધારે નોકરી મેળવ્યાની હકીકત સામે આવતા નિષ્ફળ જનાર ઉમેદવારોએ હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરીને ભરતી રદ કરવા રજૂઆત કરી હતી. હાઈકોર્ટે આવા ઉમેદવારોને છૂટા કરવા હુકમ કરતા રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરતા નર્મદા જિલ્લામાંથી 14 ઉમેદવારોના નામ સામે આવ્યા. જે ઉમેદવારો પ્રતીક્ષા યાદીમાં હતા તેઓને બોગસ સર્ટિફિકેટવાળા ઉમેદવારોની જગ્યાએ સમાવેશ કરવાની વિચારણા પણ ચાલી રહી છે. ઊંચા મેરિટ સાથે ડિગ્રી સર્ટિફિકેટ યુનિવર્સિટી આપતા અન્ય ઉમેદવારોને અન્યાય થતો હોવાનો મામલો હાઈકોર્ટ પહોંચ્યા બાદ કૌભાંડ બહાર આવ્યું. વડોદરા સેન્ટ્રલ જેલમાંથી 4 કેદી પાસેથી મોબાઈલ મળી આવતા જેલ તંત્રની પોલમ પોલ સામે આવી છે. એક પાકા કામના કેદી અને અન્ય 3 કાચા કામના કેદીની રાવપુરા પોલીસે ધરપકડ કરી. જો કે જેલમાંથી મોબાઈલ મળવા કોઈ નવી વાત નથી, પણ આ સમાચારમાં ચોંકાવે તેવી વાત છે કેદીઓનો જેલ સત્તાધીશો પર આક્ષેપ. મોબાઈલ સાથે ઝડપાયેલા કેદીઓએ જેલ સત્તાધીશો પર આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે મોબાઈલ વાપરવા માટે 15,000નો હપ્તો ચૂકવવામાં આવે છે. સાથે જ જણાવ્યું હતું કે મોબાઈલ સિવાય ટિફિન અને વિદેશી દારૂ પણ રૂપિયા આપી ખરીદી શકાય છે. જેલમાં ઉપરથી લઈને નીચે સુધીના તમામ કર્મચારીઓને હપ્તો આપવો પડ્યાનો આક્ષેપ કેદીઓ કરી રહ્યા છે. આ આક્ષેપની તપાસ પણ થવી જરૂરી છે, કારણ કે જો જેલ સત્તાધીશો જ આવા પ્રકારની સુવિધા પહોંચાડે તો પછી જેલ અને ગુનાઓની સજાનો મતલબ શું? આવા પ્રકારની લાલિયાવાડીના કારણે જ સુરંગકાંડ જેવી ઘટનાઓ આસાનીથી ઘટે છે, ત્યારે જેલ સત્તાધીશો અને તેમના કાર્યોની તપાસ થાય તે પણ જરૂરી છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે તેવી આગાહી હવામાન વિભાગે કરી. 2 દિવસમાં 2-3 ડિગ્રી જેટલું તાપમાનમાં ઘટાડો નોંધાશે. અમદાવાદ, ડીસા, નલિયા અને રાજકોટમાં 2-3 ડિગ્રી તાપમાન ઘટશે. રાજસ્થાનમાં વિસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વલસાડમાં 12.6 ડિગ્રી તાપમાન નોંધાતા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું, જ્યારે ગાંધીનગરમાં 15 ડિગ્રી અને અમદાવાદમાં 17.6 ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન ખાતાની આગાહી પ્રમાણે ગુજરાતની પ્રજાને ઠૂઠવાવા તૈયાર રહેવું પડશે. જોકે છેલ્લા 2 દિવસમાં ઠંડીમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે, પણ આ ઘટાડો થોડા સમય માટે જ પૂરતો હોય તેવું લાગી રહ્યું છે. જોકે ઉપરના રાજ્યોમાં પડેલી કાતિલ ઠંડીની અસર પણ રાજ્યમાં વર્તાશે, તો અમુક રાજ્યોમાં થયેલી બરફવર્ષા પણ ગુલાબી ઠંડીનો અહેસાસ કરાવે તો નવાઈ નહીં. ઉદ્યોગોને લગતા વર્ષો જૂના પ્રશ્નોના ઉકેલ માટે મુખ્યમંત્રીએ 12 જાહેરાતો કરી છે, જેનાથી ઉદ્યોગકારોને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને જીઆઈડીસીને લગતા પ્રશ્નોની સમસ્યા હતી તેનું નિવારણ લાવવાનો પ્રયાસ કરાયો છે. જેમાં ઉદ્યોગકારોને ઉદ્યોગ સ્થાપવામાં પર્યાવરણની મંજૂરી લેવા મામલે 1 વર્ષનો સમય જતો હતો તે હવે 3 મહિનામાં પ્રક્રિયા પૂર્ણ થાય તેવું માળખું તૈયાર કરાયું છે. આ ઉપરાંત ઉદ્યોગોના ગંદા પાણી નદીઓમાં ન જાય અને તેના શુદ્ધિકરણ માટેના 5,500 કરોડની સંકલિત યોજના અંગેની જાહેરાત રાજ્ય સરકારે કરી છે, તેમજ આવનારા દિવસોમાં 1 ડિસ્ટ્રિક્ટ 1 પ્રોજેક્ટને વેગ મળે તેવા પ્રયાસ હાથ ધરવામાં આવશે તેવું મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું. મહત્વનું છે કે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પર્યાવરણ સંરક્ષણની જવાબદારી સાથે ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ દ્વારા ઔદ્યોગિક વિકાસને વેગવંતો રાખવા ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ અંતર્ગત લીધેલા નિર્ણયો બદલ અભિવાદન સમારોહ યોજાયો. 1 ડિસ્ટ્રિક્ટ 1 પ્રોડક્ટ એના ઉપર કોન્સન્ટ્રેશન કરીને 1 પ્રોડક્ટની વર્લ્ડ આખામાં બ્રાન્ડ બને અને એ વિસ્તાર પણ એ પ્રોડક્ટને કારણે ઓળખાય એ પ્રકારની આગામી દિવસોમાં સરકાર વિચારણા કરી રહી છે અને એમાં જે તે પ્રોડક્ટનું માર્કેટિંગથી માંડીને એને પ્રોડક્શન કરવામાં જ્યાં કાંઈ આવશ્યકતા હશે તે મદદ કરવા પણ રાજ્ય સરકાર તૈયાર છે અને દિશામાં આખી બ્લુપ્રિન્ટ આપણે બનાવી રહ્યા છીએ. આજે તો 12મી તારીખ 12મો મહિનો અને 12 જાહેરાત કરવા આવ્યો છું. મને આશા છે કે આ 12 જાહેરાતો
રાજકોટમાં ટ્રાફિક વોર્ડનનો લાંચ લેતો વિડીયો થયો હતો વાયરલ. બે દિવસ પહેલા માલવિયા ચોક પાસે ટ્રાફિક વોર્ડન શકીલ કુરેશીનો લાંચ લેતો વિડીયો વાયરલ થયો હતો. ટ્રાફિક વોર્ડનની ડ્યુટી શાસ્ત્રી મેદાનના ગેટ પાસે હતી, તેમ છતાં તે માલવિયા ચોકમાં ઉઘરાણી કરી રહ્યો હતો. વિડીયો વાયરલ થતા વોર્ડનને ડિસમિસ કરીને બ્લેકલિસ્ટ કરાયો છે. જોઈન્ટ કમિશનર સિદ્ધાર્થ ખત્રીએ ટ્રાફિક વોર્ડનને સસ્પેન્ડ કરી દીધો છે. બે દિવસ પહેલા માલવિયા ચોક પાસે ટ્રાફિક વોર્ડનનો લાંચ લેતો વિડીયો થયો હતો સોશિયલ મીડિયામાં વાયરલ. જો કે લાંચ લેતા વિડીયો રાજ્યમાં અનેક વખત સામે આવી ચૂક્યા છે, ત્યારે આવા પ્રકારની કરતૂત ક્યારે અટકશે તેનો જવાબ નથી. કારણ કે જ્યારે જ્યારે લાંચના વિડીયો કે સમાચાર સામે આવે છે, ત્યારે ત્યારે જે તે લાંચ લેનારને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને થોડા સમય બાદ ફરી કોઈ લાંચ લેતું ઝડપાય છે. જરૂર છે દાખલારૂપ કાર્યવાહી કરવાની, જેના કારણે અધિકારીઓમાં લાંચ લેવાનો ડર બેસે. અમદાવાદના વિરમગામના ડીવાયએસપી એસીબીના સકંજામાં આવ્યા છે. ડીવાયએસપી વસંત નાઈએ બુટલેગર પાસે લાખો રૂપિયાની લાંચ માંગી હતી. કોન્સ્ટેબલ મારફતે ડીવાયએસપીએ બુટલેગર પાસેથી લાંચ માંગી હતી. ડીવાયએસપી અને સ્થાનિક પીએસઆઈની સંડોવણી હોવાની ફરિયાદ મળતા એસીબીએ તપાસ હાથ ધરી હતી, જેમાં ડીવાયએસપી સુધી તપાસનો રેલો પહોંચ્યો હતો. ત્યારે એસીબી દ્વારા ડીવાયએસપી વસંત નાઈની ધરપકડ કરવામાં આવી છે. એક તરફ સરકાર ભ્રષ્ટાચાર નાબૂદીની વાતો કરે છે, બીજી તરફ પોલીસ અધિકારીઓ અથવા સરકારની કોઈ પણ એજન્સીના અધિકારીઓ લાંચ લેતા અટકતા નથી. લોકરક્ષક દળની પરીક્ષાના પેપર લીક મામલે ગાંધીનગર પોલીસ અમદાવાદ આવી પહોંચી. જ્યાં વાઇસ પ્રેસિડેન્ટ હોટલમાં પહોંચીને તપાસ હાથ ધરી અશોક શાહુ નામના આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. અશોક શાહુ પેપર કાંડમાં દિલ્હીનો મુખ્ય આરોપી છે. તે મધ્યપ્રદેશનો રહેવાસી છે. 29 નવેમ્બરે અશોક શાહુએ આશ્રમ રોડ પર આવેલી વાઇસ પ્રેસિડેન્ટ હોટલના 409 રૂમમાં પેપર લીક કરવા મીટિંગ કરી હતી. સાથે જ પોલીસે હોટલના તમામ સ્ટાફના નિવેદન લીધા અને સીસીટીવી ફૂટેજ પણ કબજે કર્યા છે. ત્યારે સીસીટીવી ફૂટેજના આધારે અન્ય લોકોની ઓળખ થઈ શકે છે. કંઈક નવું કરવું અને કોઈએ ન કર્યું હોય તેવું કરવું એ સુરત મહાનગરપાલિકાનું સૂત્ર છે. આ વખતે તે ફરી એકવાર ચર્ચામાં આવી છે, જેમાં ગટરના પાણીમાંથી ઉત્પન્ન થતા ગેસમાંથી વીજળી બનાવી છે અને લોકોના 32 કરોડ રૂપિયા બચાવ્યા છે, જેના કારણે સુરત મનપા દેશની સૌ પ્રથમ મહાનગરપાલિકા બની ગઈ છે, જે ગટરમાં ઉત્પન્ન થતા ગેસમાંથી વીજળી બનાવે છે. 1998માં આવો વિચાર આવ્યો હતો, પરંતુ તે 2003માં અમલી થઈ શક્યો હતો. સુરતના આંજણા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં 2.5 કરોડના ખર્ચે 0.5 મેગાવોટનો દેશનો પહેલો સુએજ ગેસ બેઝ પ્લાન્ટની સ્થાપના થઈ, જેના માટે 50% ગ્રાન્ટ UNDP આપી હતી, જેના થકી આજે ગટરના ગેસમાંથી વીજળી ઉત્પન્ન કરતા 4.625 મેગાવોટના પ્લાન્ટ કાર્યરત છે, જેનાથી 32 કરોડ રૂપિયાની 6.45 કરોડ યુનિટ વીજળીનું ઉત્પાદન થાય છે. ત્યારે SMCને દુબઈ સરકારે દુબઈ ઇન્ટરનેશનલ એવોર્ડથી સન્માનિત પણ કરી છે. હાલ તો વીજળીના સાધનો વિદેશથી લાવવા મોંઘા પડે છે, પરંતુ ભારતીય કંપનીઓ આંતરરાષ્ટ્રીય જરૂરિયાત મુજબ એન્જિન બનાવી આપે તો સુરત જ નહીં, અન્ય મહાનગરપાલિકાઓ પણ ગેસ બેઝ પ્લાન્ટ સ્થાપવાનું વિચારી શકે. સુરત મહાનગરપાલિકા દેશની સૌથી પહેલી એવી મહાનગરપાલિકા છે કે જેણે સુએજના પાણીમાંથી ગેસ જે ઉત્પન્ન થાય છે એનો ઉપયોગ કરીને વીજળી ઉત્પન્ન કરી અને એ જ વીજળીનો એ પ્લાન્ટ ચલાવવા માટે ઉપયોગ કર્યો છે. લગભગ 1998 પછી સુરત મહાનગરપાલિકાએ આ પ્લાન્ટ શરૂ કર્યા છે અને અત્યારે લગભગ 5-1 પ્લાન્ટ ઉપર આ પ્રકારે સુએજના પાણીમાંથી ગેસ ઉત્પન્ન થાય છે, ગેસનો ઉપયોગ કરીને વીજળી ઉત્પન્ન કરી રહ્યું છે. અમદાવાદના વસ્ત્રાલમાં ગુનેગાર મિત્રના હથિયારો સંતાડવાનું એક વ્યક્તિને ભારે પડી ગયું. સુરેન્દ્રનગરમાં હત્યાના ગુનામાં ફરાર આરોપીએ પોલીસથી બચવા માટે અમદાવાદમાં રહેતા મિત્રને હથિયારો સાચવવા આપ્યા હતા. જોકે રામોલ પોલીસે બાતમીના આધારે નરેન્દ્રસિંહ રાજપૂતને ઝડપીને 4 પિસ્તોલ, રિવોલ્વર અને 30 જેટલા કારતૂસ સહિત તીક્ષ્ણ હથિયાર જપ્ત કર્યા છે. પ્રાથમિક તપાસમાં મોટા પ્રમાણમાં હથિયારોનો જથ્થો જોતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે સુરેન્દ્રનગરના માલવણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો સલીમ ખાન આપી ગયો હતો. સલીમ ખાન પઠાણ માલવણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાના ગુનામાં કેટલાક સમયથી ફરાર હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો પોલીસે ગુનો નોંધીને સલીમની શોધખોળ હાથ ધરી છે. તેના કબજામાંથી એક બનાવટી પિસ્તોલ, એક દેશી તમંચો, સ્ટાર્ટર રિવોલ્વર અને લોખંડની એરગન એમ મળી અને કુલ 4 વેપન મળી આવે છે. વધુમાં કુલ મિલાઈને 30 જેવા કાર્ટીજ મળી આવેલા છે, તથા ચપ્પા છરી 7 નંગ, 2 તલવાર અને ધારિયા નંગ 2 આ પ્રમાણેનો મુદ્દામાલ કવર કરી કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરી અને એને અટક કરવામાં આવેલ છે.
આખરે આજે ફાઇનલ થઈ ગયું કે મધ્યપ્રદેશમાં કોણ સરકાર બનાવશે. કોંગ્રેસ મધ્યપ્રદેશમાં સરકાર બનાવશે. આજે છેલ્લા પરિણામ બરાબરનો મુકાબલો થયો. મધ્યપ્રદેશમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે વિધાનસભા ચૂંટણીમાં કાંટાની ટક્કર જોવા મળી હતી. મધ્યપ્રદેશમાં કોંગ્રેસે ભાજપને પાછળ છોડ્યું હતું. કુલ 230 સીટના પરિણામ જાહેર થયા. કોંગ્રેસ 114 બેઠક પર જીત મેળવી, જ્યારે ભાજપ 109 બેઠક પર મત મેળવ્યા હતા. જ્યારે બીએસપીની 2 બેઠક પર જીત થઈ. કુલ 230 સીટમાંથી અન્ય પક્ષ ફાળે કુલ 5 સીટ ગઈ હતી. આમ કોંગ્રેસ, બસપા અને સપા અને અન્યના સાથે મધ્યપ્રદેશમાં સરકાર બનાવશે. મધ્યપ્રદેશમાં રાજ્યપાલે સમય આપતા જ કોંગ્રેસના નેતાઓ રાજ્યપાલને મળવા પહોંચ્યા હતા. રાજ્યપાલ આનંદીબહેન પટેલ સાથે પણ મુલાકાત કરી હતી. કમલનાથ સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ આ મુલાકાત કરી. કોંગ્રેસના નેતાઓએ બહુમત કરતાં વધુ ધારાસભ્યો પોતાની સાથે હોવાનો દાવો પણ કર્યો હતો અને આનંદીબહેન સમક્ષ રજૂઆત પણ કરી હતી, જે પ્રસ્તાવમાં કુલ 121 ધારાસભ્યોને સમર્થન હોવાનો ઉલ્લેખ કરાયો છે. મધ્યપ્રદેશમાં કોંગ્રેસે સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો. બુધવારે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ કમલનાથે રાજ્યપાલ આનંદીબહેન પટેલ સાથે મુલાકાત કરી 121 ધારાસભ્યોના સમર્થનનો દાવો કર્યો. બહુમતી માટે 116નો આંકડો જરૂરી છે. કોંગ્રેસને 114, ભાજપને 109 બેઠક પડી છે. કોંગ્રેસને સપા બસપાએ સમર્થન આપ્યું છે. રાજ્યપાલને મળ્યા બાદ કમલનાથ શિવરાજસિંહ ચૌહાણને મળવા પહોંચ્યા હતા. શિવરાજજીએ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. બસપા સુપ્રીમો માયાવતી અને સપાના નેતા અખિલેશ યાદવે પણ સમર્થન આપવાની જાહેરાત કરી છે. માયાવતીએ વધુમાં કહ્યું છે કે જો જરૂર પડશે તો અમે રાજસ્થાનમાં પણ કોંગ્રેસને સમર્થન આપીશું. રાજસ્થાનમાં કોંગ્રેસને 99 સીટ મળી છે. આરએલડીના એક ધારાસભ્યના સમર્થનથી તેમની પાસે બહુમતી માટે જરૂરી 100 સીટ છે. મધ્યપ્રદેશમાં સરકાર બનાવવાની તસવીર સાફ થઈ ગઈ છે. માયાવતીએ કોંગ્રેસને સમર્થન આપવાનું એલાન કરી દીધું છે અને માયાવતીના એલાન બાદ રાજ્યપાલે કોંગ્રેસને રાજભવન બોલાવી, તો બીજી તરફ શિવરાજસિંહ ચૌહાણે રાજીનામું આપી દીધું. તેમણે કહ્યું કે તેમને સ્પષ્ટ બહુમત નથી મળ્યો એટલે તેમણે રાજ્યપાલને રાજીનામું આપ્યું છે. શિવરાજસિંહે હારની જવાબદારી પોતાના પર સ્વીકારી છે. કહ્યું છે, કાર્યકરો ઘણી મહેનત કરી. મધ્યપ્રદેશ વિધાનસભા ચૂંટણીમાં હારની સ્વીકાર કર્યા બાદ પહેલી પ્રેસ કોન્ફરન્સમાં શિવરાજસિંહ ચૌહાણ ભાવુક જોવા મળ્યા હતા. મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા બાદ હારની જવાબદારી પોતાના પર લેતા શિવરાજે કહ્યું કે પરાજયની જવાબદારી માત્ર મારી છે. પાર્ટીના કાર્યકર્તાઓએ અથાગ પરિશ્રમ કર્યો. શિવરાજે કોંગ્રેસને શુભેચ્છા આપતા કહ્યું છે કે જનતા માટે શરૂ થયેલી અમારી યોજનાઓને તેઓ ઠીકથી ચલાવે તેવો આગ્રહ રાખીએ છીએ. શિવરાજસિંહે પ્રદેશની સત્તા સંભાળવા જઈ રહેલા કોંગ્રેસને તે ચૂંટણી વાયદો અપાવ્યો, જેમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જો 10 દિવસમાં ખેડૂતોના દેવા માફ નહીં કરવામાં આવે તો અમે મુખ્યમંત્રી બદલી નાખીશું. શિવરાજે કહ્યું કે હવે કોંગ્રેસ વાયદાઓ પૂર્ણ કરે. હું ચોકીદાર કરીશ કે તેઓ પોતાના વાયદાઓ પૂર્ણ કરે છે કે નહીં. સાથે શિવરાજે કહ્યું કે અમે લોકસભા ચૂંટણી તૈયારીઓ કરીશું અને આશા વ્યક્ત કરી કે 2019માં ફરી મોદીના નેતૃત્વમાં ભાજપની સરકાર બનશે. મંગળવારે દેશભરમાં 5 રાજ્યોના ચૂંટણી પરિણામો ચર્ચા જગાવી રહ્યા હતા, પરંતુ પરિણામો કે ટ્રેન્ડ સ્પષ્ટ થવામાં ભારે વિલંબ થયો એ પણ આશ્ચર્યજનક જણાતું હતું. ઈવીએમના ઉપયોગ પછી સાધારણ રીતે બપોર સુધીમાં પરિણામો સ્પષ્ટ થઈ જતા હોય છે, ત્યારે આવું કેમ થયું એ પ્રશ્ન પણ ચર્ચાસ્પદ બન્યો હતો. પરિણામોના વિલંબનું ખરું કારણ એ છે કે 5 રાજ્યોની મતગણતરી દરમિયાન ચૂંટણી પંચે જાહેર કરેલી નવી માર્ગદર્શિકાનું કડક પાલન થયું હોવાથી પરિણામો કે ટ્રેન્ડ સ્પષ્ટ થવામાં વાર લાગી હતી. અગાઉ ઈવીએમના દુરુપયોગની આશંકાથી કોંગ્રેસે ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ પ્રત્યેક ઈવીએમ માટે લેખિત પરિણામની માંગ કરી હતી, જેનું મંગળવારે ચુસ્તપણે પાલન થયું હતું અને બાબત જ પરિણામોની જાહેરાતમાં વિલંબનું કારણ બની હતી. કોંગ્રેસે મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં થયેલી ચૂંટણીમાં કેટલીક જગ્યાએ ઈવીએમમાં ખરાબી, બુથ કેપ્ચરિંગ અને સ્ટ્રોંગ રૂમમાં નિયમોનો ભંગ થતો હોવાની ફરિયાદ પણ કરી હતી અને કાઉન્ટિંગના દિવસે પરિણામ લેખિતમાં માંગ્યા હતા. તેને લીધે કોઈપણ પ્રકારનો વિવાદ ટાળવા માટે મુખ્ય ચૂંટણી કમિશનરે મતગણતરી સંદર્ભે નવી માર્ગદર્શિકા જાહેર કરી હતી. રાજસ્થાન કોંગ્રેસે સીએમ પદનો નિર્ણય હાઈકમાન્ડ પર છોડ્યો છે, એટલે કે રાહુલ ગાંધીના હાથમાં રાજસ્થાનનો મુખ્યમંત્રી કોણ બનશે તે નક્કી થશે. કોંગ્રેસના ધારાસભ્યની બેઠકમાં પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે આ પ્રસ્તાવ રાખ્યો, જેને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ સચિન પાયલોટે સમર્થન આપ્યું. આ વચ્ચે બસપા પ્રમુખ માયાવતીએ કહ્યું કે જરૂર પડશે તો રાજસ્થાનમાં પણ કોંગ્રેસને સમર્થન આપીશું. રાજસ્થાનમાં કોંગ્રેસને 99 સીટ મળી છે. આરએલડીના એક ધારાસભ્યના સમર્થનથી તેમની પાસે બહુમત છે. રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર બનાવી છે. તેના પહેલા કોંગ્રેસે રાજસ્થાનમાં સરકાર બનાવવાને લઈને કોંગ્રેસના વિજેતા ઉમેદવારની બેઠક મળી હતી, જે બેઠકમાં
વિધાયક દળનો નેતા પસંદ કરવામાં આવશે એમ તે વાતો હતી, પરંતુ આખરે મુખ્યમંત્રીનો ઉમેદવાર કોણ હશે એમ તે લઈને પણ હજુ અસમંજસ છે. મુખ્યમંત્રી તરીકે અશોક ગહેલોત કે પછી સચિન પાયલોટમાંથી કોઈ એકનું નામ જ ચર્ચાઈ રહ્યું છે. રાજસ્થાન કોંગ્રેસના પ્રભારી અવિનાશ પાંડેએ કહ્યું હતું કે કોંગ્રેસ હાઈકમાન્ડે વેણુગોપાલ રાવને નિરીક્ષક તરીકે મોકલ્યા છે, જે રાજસ્થાનનો રિપોર્ટ તૈયાર કરીને રાહુલ ગાંધીને સોંપશે. બુધવારે સવારે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે ચૂંટાયેલા ઉમેદવારની બેઠક પણ મળી હતી, જેમાં વેણુગોપાલ હાજર રહ્યા હતા. એ પછી સાંજે ફરી બેઠક મળી, જે બેઠકમાં વિધાયક દળના નેતાની પસંદગી કરાશે. રાજ્યપાલ સમક્ષ સરકાર બનાવવાનો પ્રસ્તાવ પણ મોકલવામાં આવશે. આમ રાજસ્થાનમાં કોણ મુખ્યમંત્રી બનશે તેને લઈને પણ હજુ ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. સચિન પાયલોટ કે પછી અશોક ગહેલોત બંનેના સમર્થનમાં લોકોએ નારા પણ લગાવ્યા હતા. છત્તીસગઢમાં પણ કોણ મુખ્યમંત્રી બનશે તેને લઈને ચર્ચાઓ ખૂબ જ ચાલી રહી છે, જેમાં છત્તીસગઢ વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસને સ્પષ્ટ બહુમત પ્રાપ્ત થયો હતો. કોંગ્રેસને 68 જ્યારે ભાજપને 15 બેઠક પર વિજય થયો છે. 90 બેઠકની છત્તીસગઢ વિધાનસભા ચૂંટણીમાં જેસીસીના ફાળે 7 બેઠક થઈ છે. છત્તીસગઢના વર્તમાન મુખ્યમંત્રી રમણસિંહે હાર સ્વીકારવાની સાથે જ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું, તેમજ કોંગ્રેસને વિજય બદલ અભિનંદન પણ પાઠવ્યા હતા. રમણસિંહ છેલ્લી 3 ટર્મથી રાજ્યના મુખ્યમંત્રી પદે વિરાજમાન હતા અને 4th વખત તેમના મુખ્યમંત્રી બનવાની પ્રબળ સંભાવના પણ હતી, પરંતુ તેમણે એન્ટી ઇન્કમ્બન્સીનો સામનો કરવો પડ્યો હતો. છત્તીસગઢમાં કોંગ્રેસના 2 ચહેરાઓ છે, મુખ્યમંત્રી અને દાવેદાર, જેમાં ભૂપેશ બઘેલ હાલમાં પ્રદેશ અધ્યક્ષ છે. હવે જીત તો દમદાર છે, તો કાર્યકર્તાઓ અને નેતાઓમાં પણ દંડ ફૂંકવાનું કામ કરનારાઓને ઇનામની રાહ પણ હશે. એ પણ યાદ રાખવાનું રહેશે કે સીડીકાંડમાં જેલ જવા છતાં તેઓ લડતા રહ્યા, ભાજપ પર હુમલાવર બનતા રહ્યા. બઘેલને ઓબીસીના મોટા નેતા મનાય છે. છત્તીસગઢમાં ઓબીસીની આબાદી અંદાજે 36% છે. તે અવિભાજિત મધ્યપ્રદેશમાં દિગ્વિજયસિંહ સરકારમાં મંત્રી પણ રહી ચૂકેલા છે, ત્યારે બીજો ચહેરો ટીએસ સિંહદેવ અંબિકાપુર સીટથી મેદાનમાં ઉતરેલા છે. કોંગ્રેસના મોટા નેતા ટીએસ સિંહદેવ પણ સીએમની ખુરશીના દાવેદાર મનાઈ રહ્યા છે. 2013થી તે નેતા વિપક્ષની ભૂમિકા પણ નિભાવી છે. આ વખતે તેઓ ઘોષણા સમિતિના અધ્યક્ષ પણ હતા. અધ્યક્ષ રહેતા જે રીતે તેઓ સમાજના તમામ લોકો સુધી પહોંચ્યા અને તેઓની રાયશુમારી કરીને ઘોષણાપત્ર પણ તૈયાર કર્યો હતો, તેથી વધારે પ્રશંસા થઈ તે રાહુલ ગાંધીના નજીકના પણ મનાય છે. નવા આરબીઆઈ ગવર્નર પર સુબ્રમણ્યમ સ્વામીનો આરોપ, બોલ્યા ભ્રષ્ટાચારમાં લિપ્ત રહ્યા છે. ભાજપના રાજ્યસભાના સાંસદ સુબ્રમણ્યમ સ્વામીએ આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસની નિયુક્તિ પર સવાલ ઉઠાવ્યા છે. સાથે સ્વામીએ આશંકા વ્યક્ત કરી છે કે નવા ગવર્નર પોતાના પદનો ઉપયોગ ખોટી રીતે પણ કરી શકે છે. વડાપ્રધાને લખેલા પત્રમાં સ્વામીએ આરોપ લગાવ્યો છે કે શક્તિકાંત દાસ કરપ્શનના કેસમાં ઘેરાયેલા પૂર્વ નાણામંત્રી પી ચિદમ્બરમ સાથે કામ કરી ચૂક્યા છે. સ્વામીએ આ અંગે પીએમને પત્ર લખ્યો કે દાસ પૂર્વ નાણામંત્રીના ઘણા નજીકના છે, ત્યારે તેને કઈ રીતે સરકારે આરબીઆઈના ગવર્નર બનાવવાનો નિર્ણય લીધો. ભાજપના નેતાએ શક્તિકાંત દાસ પર વધુ આરોપ લગાવ્યો કે તેઓ પૂર્વ નાણામંત્રી ચિદમ્બરમના ખોટા કામોમાં સાથે હતા અને બાદમાં તપાસ દરમિયાન તેમને બચાવવાના ઘણા પ્રયાસો પણ કર્યા હતા. સ્વામીએ સરકારને સવાલ કર્યા કે તેઓએ આરબીઆઈના ગવર્નર તરીકે શક્તિકાંત દાસની કયા આધારે નિમણૂક કરી છે. સુબ્રમણ્યમ સ્વામીએ આ પહેલા પણ શક્તિકાંત દાસ પર નિશાન સાધ્યું હતું. આરબીઆઈ ગવર્નર ઉર્જિત પટેલે રાજીનામું આપી દીધું છે, જેમાં ઉર્જિત પટેલે રાજીનામું આપવા પાછળ પર્સનલ કારણ જણાવ્યું હતું, તેમજ હવે આરબીઆઈ ગવર્નર તરીકે શક્તિકાંત દાસની નિમણૂક કરવામાં આવેલી છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે, સાથે ધીમે ધીમે ઠંડીનો ચમકારો પણ વધી રહ્યો છે. રાજૌરીના પીર પંજાલમાં બરફવર્ષા થઈ છે. બરફવર્ષાના કારણે એક તરફ પર્યટકોમાં ઉત્સાહ છે, બીજી તરફ જનજીવનને પણ માઠી અસર થઈ રહી છે. બરફવર્ષા થવાના કારણે રસ્તા પર બરફની ચાદર જામી ગઈ છે, જેના લીધે અનેક વાહનો ફસાઈ ગયા હતા. આ તરફ હિમાચલ પ્રદેશની રાજધાની શિમલામાં પણ સિઝનનો પ્રથમ બરફવર્ષા થઈ છે. વરસાદ અને બરફવર્ષાના કારણે તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. બરફવર્ષા થતા પર્યટકો તેનો આનંદ લઈ રહ્યા છે. મનાલી, રોહતાંગ, કિન્નોરમાં પણ બરફવર્ષા થઈ રહી છે. જયપુરથી કોલકાતા જઈ રહેલા ઇન્ડિગોના એક વિમાનમાં ઉડાન દરમિયાન અચાનક ધુમાડો નીકળ્યો હતો, જેના લીધે અચાનક જ જોખમની ઇમરજન્સી સ્થિતિનું નિર્માણ થયું હતું. સમગ્ર ઘટનાને પગલે યાત્રીઓને ઇમરજન્સી રસ્તાની નીચે સહી સલામત રીતે નીચે ઉતરાયા હતા. સોમવારે રાત્રે આ ઘટના બની હતી. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. સમગ્ર ઘટનાને લીધે તંત્રએ સઘન તપાસના આદેશ પણ આપ્યા છે. જો કે મોટી દુર્ઘટના ટળી હતી. કોલકાતા એરપોર્ટ પર આ ઘટના સોમવારે રાત્રે બની હતી.
મુકેશ અંબાણીની દીકરી ઈશા અંબાણી આજે આનંદ પિરામલ સાથે લગ્નના બંધનમાં બંધાવાની છે. 8 અને 9 ડિસેમ્બરે ઉદયપુરમાં બંનેની શાહી પ્રી વેડિંગ સેરેમની થઈ હતી, જેમાં બોલીવુડના ટોપના સ્ટાર્સે હાજરી આપી હતી. ઈશાના લગ્ન મુંબઈના એન્ટિલિયામાં થવાના છે. શાહી શાદી પહેલા એન્ટિલિયાને સુંદર રીતે સજાવવામાં આવ્યું છે. એન્ટિલિયાને સુંદર ફૂલો અને લાઇટ્સથી સજાવવામાં આવ્યું છે. અલગ અલગ લાઇટ્સની સાથે જ પીળા અને કેસરી ફૂલો સાથે એન્ટિલિયાને સજાવવામાં આવ્યું છે. એન્ટિલિયાનું ડેકોરેશન ખાસ રીતે કરાયું છે. એન્ટિલિયાના ગેટને લાલ ફૂલોથી શણગારાયું છે અને ગોલ્ડન કલરની રેપિંગ પણ કરવામાં આવ્યું છે. ઈશા અને આનંદના લગ્ન બાદ ગ્રાન્ડ રિસેપ્શન પાર્ટી પણ રખાશે, જેમાં બોલિવૂડ સ્ટાર, ખેલાડીઓ, રાજકારણીઓ અને બિઝનેસમેન પણ સામેલ થવાના છે. પાકિસ્તાનની સરકારે અમેરિકાના ધાર્મિક સ્વતંત્રતાના ઉલ્લંઘનમાં સામેલ કરવાના નિર્ણયનો અસ્વીકાર કર્યો છે. મંગળવારે અમેરિકાએ પાકિસ્તાનને ધાર્મિક સ્વતંત્રતાનો ભંગ કરતું રાષ્ટ્ર ગણાવ્યું હતું. અમેરિકાની સરકારે વાર્ષિક યાદીના રાજ્યોમાં પાકિસ્તાનને ધાર્મિક સ્વતંત્રતાના આક્રમણ ઉલ્લંઘનમાં સંલગ્ન દેશ તરીકે નિયુક્ત કર્યો છે, જેના જવાબમાં પાકિસ્તાને આ નિર્ણયને એકતરફી અને રાજકીય પ્રેરિત ગણાવ્યો હતો. પાકિસ્તાની ફોરેન ઓફિસે આપેલા નિવેદન અનુસાર પાકિસ્તાન યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના ધાર્મિક સ્વતંત્રતાના વાર્ષિક રિપોર્ટને એકતરફી રાજકીય પ્રેરિત ઘોષણા ગણાવીને તેનો અસ્વીકાર કરે છે. મંગળવારે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશને પાકિસ્તાન, ચીન, સાઉદી અરેબિયા સહિત અન્ય 7 દેશોને ધાર્મિક સ્વતંત્રતાના ઉલ્લંઘનમાં સંલગ્ન દેશો ગણાવ્યા હતા. પાકિસ્તાન સરકારે જણાવ્યું છે કે અનિચ્છનીય જાહેરાતમાં પૂર્વગ્રહો ઉપરાંત પણ કેટલાક ગંભીર પ્રશ્નો ઉભા થાય છે. આ વાર્ષિક રિપોર્ટથી તદ્દન વિરુદ્ધ પાકિસ્તાનમાં બહુ ધાર્મિક અને બહુવાદી સમાજ છે, જ્યાં અલગ અલગ ધર્મને પાળવામાં આવે છે, લોકો એકસાથે રહે છે. પાકિસ્તાનમાં ખ્રિસ્તી, હિન્દુ, બૌદ્ધ અને શીખ ધર્મ પાળવામાં આવે છે. તો આપ જોતા રહો ઝી 24 કલાક. રજા આપશું. નમસ્કાર.